हेलो फ्रेंड्स, स्वागत है मारा वानगी खजाना में। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું દાળ ચોખા પલાળવા કે આથો લેવાની ઝંઝટ વગર એકદમ સોફ્ટ સ્પોન્જી અને મોઢામાં મૂકતા જ સડસડાટ ગળે ઉતરી જાય ને એવા નવા ઢોકળા। તો ફ્રેન્ડ્સ, આ ઢોકળા બનાવવામાં કોઈ વધારાની મહેનત નથી અને અહીંયા તમે જાડી જુઓ અને એની સાથે મેં આજે નવી જ માત્ર 1 જ મિનિટમાં તૈયાર થઈ જતી ખાટી મીઠી ટમેટાની ચટણી પણ બનાવેલી છે। तो वीडियो पूरेपूरो जोजो। वीडियो पसंद आवे तो वीडियो ने लाइक शेर और सब्सक्राइब करी पासे रहेलू बेल प्रेस करो जेथी आवनारा नवा वीडियो सौथी पहला आपने मळे। तो चालो बनावीए चटपटी नवी चटणी साथे नवा ढोकळा। तो खमण अने ढोकळा आपणा दरेक घरमां बनता होय छे, पण आजे आपणे एकदम सॉफ्ट अने स्पोन्जी नवा ढोकळा बनाववाना छे। ए माटे घरमां रहेली कोई एक वाटकी के कप सेट करी लेवानुं। ए माप प्रमाणे ज आपणे बधी सामग्री उमेरशुं। तो 1 वाटकी रवो आपणे मिक्सिंग बाउलमां उमेरी देशुं। तमारी पासे जाडो के झीणो जे रवो होय ने एनो उपयोग करी अने आ ढोकळा बनावी शको छो। रवा साथे ज आपणे 1 वाटकी पौवा उमेरवाना छे। तो पौवाने मैं 15 मिनिट पहला धोई અને સારી રીતે પલાળી દીધા છે જેથી પૌવા પર રહેલી બધી ડસ્ટ દૂર થઈ જાય। પૌવા મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। 3 ચમચી ચોખાનો લોટ ઉમેરશું। ચોખાનો લોટ તમારી પાસે ના હોય તો સ્કીપ કરી શકો છો। ચોખાનો લોટ ના હોય તો ચણાના લોટનું પ્રમાણ વધારી દેવાનો, પણ થોડો ચોખાનો લોટ ઉમેરવાથી ઢોકળાને સરસ બાઇન્ડિંગ મળશે અને ઢોકળા સરસ સોફ્ટ પણ બનશે। 3 ચમચી ચણાનો લોટ ઉમેરશું અને જે વાટકી ભરીને આપણે રવો અને પૌવા લીધા છે ને એ વાટકી આપણે છાશ ઉમેરશું। છાશની જગ્યાએ તમે દહીં પણ ઉમેરી શકો છો અને બધું મિક્સ કરી લેશું। આ ઢોકળા સાથે ખાવા માટેની એક સ્પેશિયલ ચટણી પણ બનાવશું જે ઢોકળા સાથે ખાશો ને એટલે ઢોકળાનો સ્વાદ ડબલ થઈ જશે। તો આ રીતે બધું મિક્સ કરી લેશું। હવે આ બધું જ મિક્સ કરી દીધું છે। ઢાંકી અને 5 થી 7 મિનિટ રહેવા દેશું જેથી રવો ફૂલી જાય અને ઢોકળા સ્પોન્જી તૈયાર થાય। બેટર રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં ઢોકળા સાથે ખાવા માટેની સ્પેશિયલ ચટણી બનાવી લઈએ। ઢોકળા સાથે સ્વાદિષ્ટ ચટણી બનાવવા માટે અહીંયા મેં 2 દેશી ટમેટા લીધા છે। દેશી ટમેટામાં ખટાશ હોવાથી ચટણી બહુ મસ્ત તૈયાર થાય છે। તમને જો દેશી ટમેટા ના મળે ને તો તમારી પાસે જે ટમેટા હાજર હોય એનાથી આ ચટણી બનાવી શકો છો। તો ટમેટા રફલી સમારી અને મિક્સર જારમાં ઉમેરી દેશું। અને ટમેટાની સાથે જ અહીંયા મેં 3 થી 4 સૂકા લાલ મરચાં મેં થોડીવાર પહેલાં પાણીમાં પલાળી દીધા છે જેથી મરચાં થોડા સોફ્ટ થઈ જાય। એક ટુકડો આદુ ઉમેરશું। આદુ પણ રફલી સમારી લેશું જેથી ચટણીમાં ઝડપથી પીસાઈ જાય। સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી કશ્મીરી મરચું ઉમેરશું। આનાથી તીખાશ નહીં આવે પણ ચટણીનો કલર બહુ સરસ આવશે। અને 1 ચમચી ગોળ ઉમેરી દેશું। ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો। અડધી ચમચી જેટલું જીરું ઉમેરી અને બધું જ પીસી લેશું। ટમેટામાં ઓલરેડી પાણી હોય છે એટલે ચટણીમાં પાણી ઉમેરવાની જરૂર નથી। તો અહીંયા તમે જુઓ કે માત્ર 1 જ મિનિટમાં આપણી સ્વાદિષ્ટ અને ચટપટી ચટણી તૈયાર થઈ ગઈ છે। ચટણી એક બાઉલમાં લઈ લેશું। અત્યારે આપણે આ ચટણીમાં લસણ ઉમેરેલું નથી, પણ તમે ઈચ્છો તો 3 થી 4 કળી લસણ પણ આ ચટણીમાં ઉમેરી શકો છો। હવે ચટણી સાઈડ પર રાખી દઈશું અને આપણે પૌવા અને રવો જે પલાળીને રાખેલા છે ને એ જોઈ લઈએ। તો થોડી વાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે રવો એકદમ સરસ ફૂલી ગયો છે અને ઉમેરેલી છાશ બધી જ એબ્ઝોર્બ કરી લીધી છે। હવે આ બેટર પરફેક્ટ કરવા માટે વધારાની આપણે 1 વાટકી છાશ ઉમેરશું અને થોડી થોડી છાશ ઉમેરતા મિક્સ કરશું। એક વાટકી પૌવા અને 1 વાટકી રવો લીધેલો એટલે આપણે ટોટલ 2 વાટકી છાશની જરૂર પડેલી છે। તો બધી જ છાશ બેટર સાથે મિક્સ કરી લેશું। તો ફ્રેન્ડ્સ, આ ઢોકળામાં તમારે નથી દાળ ચોખા પલાળવા કે નથી આથો લેવાની ઝંઝટ। માત્ર 15 જ મિનિટમાં બધું કમ્પ્લીટ તૈયાર કરી અને તમે ઢોકળા સર્વ કરી શકો છો। બધું જ સરસ મિક્સ થઈ ગયું છે। હવે થોડા મસાલા કરી લઈએ। જે વાટકી ભરીને આપણે રવો અને પૌવા લીધેલા છે ને એ જ વાટકી ભરીને મેં અત્યારે દૂધીનું છીણ લીધું છે। દૂધીની જગ્યાએ તમારા મનપસંદ વેજીટેબલ તમે ઉમેરી શકો છો। અને અડધી વાટકી બારીક સમારેલા કેપ્સિકમ ઉમેરશું। સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી હળદર ઉમેરશું। બધું મિક્સ કરી દેશું।
2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. બાળકો માટે બનાવતા હોય તો આદુ મરચાંની પેસ્ટ ના ઉમેરો ને તો પણ ચાલે. તો અહીંયા બધો જ મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે ઢોકળાની આપણે પ્લેટ તૈયાર કરતા પહેલાં ઢોકળા જેમાં સ્ટીમ કરવાના છે ને એમાં પાણી ગરમ કરવા મૂકી દઈએ. બધું મિક્સ કરી દીધા પછી 1/4 ટીસ્પૂન જેટલા આપણે કુકિંગ સોડા ઉમેરશું. અને કુકિંગ સોડા ઝડપથી એક્ટિવેટ થાય એ માટે અડધા લીંબુનો રસ ઉમેરશું. અને ઢોકળા ઠંડા થયા પછી પણ બિલકુલ ચવડ ના થાય એ માટે આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરશું. અને બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. કુકિંગ સોડા બેટર સાથે એકદમ મિક્સ થઈ જવા જોઈએ એ રીતે હલાવી લેવાનું. અહીંયા તમે જુઓ કે કુકિંગ સોડા ઉમેરતા જ આપણું બેટર સરસ ફ્લપી થઈ ગયું છે. અને બસ તરત જ હવે આપણે ઢોકળા મૂકી દઈએ. ઢોકળા સ્ટીમ કરવા માટે એક થાળી લીધેલી છે. થોડું તેલ ઉમેરી અને થાળી ગ્રીસ કરી લેશું. અને તૈયાર કરેલું બેટર થાળીમાં લઈ લેશું. ઉપર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દેશું. અને બસ તરત જ ઢોકળા સ્ટીમ કરવા મૂકી દેશું. તો અહીંયા સ્ટીમરમાં પાણી ગરમ થઈ ગયું છે. તૈયાર કરેલી પ્લેટ સ્ટીમરમાં મૂકી દેશું. ઢાંકણ ઢાંકી અને 15 મિનિટ ઢોકળા સ્ટીમ થવા દેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. ઢોકળા સ્ટીમ કરવા મૂક્યાને 15 મિનિટ થઈ ગઈ છે. ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ મસ્ત સ્ટીમ થઈ ગયા છે. ટૂથપીક નાખી અને ચેક કરશું તો અહીંયા તમે જુઓ કે ટૂથપીક એકદમ ક્લીન બહાર આવે છે. મીન્સ કે આપણા ઢોકળા સરસ સ્ટીમ થઈ ગયા છે. તો આ પ્લેટ બહાર કાઢી લેશું. અને સ્ટીમરમાં વધારે આપણે 1 ગ્લાસ પાણી ઉમેરી અને બીજી થાળી સ્ટીમ કરવા મૂકી દેશું. હવે આપણા ઢોકળા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે એક વઘાર કરી લઈએ. આ ઢોકળા તમે એમનેમ પણ ખાઈ શકો છો, પણ વઘાર કરશો ને એટલે ઢોકળાનો સ્વાદ ડબલ થઈ જશે. અહીંયા ગેસ પર વઘારિયામાં 2 ચમચી જેટલું તેલ ઉમેરેલું છે. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ ઉમેરશું. રાઈની સાથે જ અડધી ચમચી તલ પણ ઉમેરી દઈશું. અને 1 દાંત મીઠા લીમડાના પાન ઉમેરશું. થોડા ફ્રેશ સમારેલા કોથમરીના પાન પણ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તૈયાર થયેલો વઘાર આપણે ઢોકળા ઉપર રેડી દઈશું. ઢોકળા ઠંડા થઈ ગયા છે તો આ રીતે કટ લગાવી લેશું. અહીંયા ઢોકળા કટ કરતાં તમે જોઈ શકો છો કે કેટલા સોફ્ટ અને સ્પોન્જી આ ઢોકળા તૈયાર થયેલા છે. હવે વઘાર છે આપણે ઢોકળા ઉપર રેડી દઈશું. અહીંયા તમને ઢોકળા કાઢીને પણ બતાવી દઉં. તમે જોઈ શકો છો એકદમ જાળીદાર, એકદમ સોફ્ટ અને સ્પોન્જી આ ઢોકળા તૈયાર થયેલા છે. અને એની સાથે જો આવી ખાટી મીઠી ટમેટાની ચટણી મળી જાય ને તો પછી મજા જ પડી જાય. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે કોઈ વધારાની ઝંઝટ વગર માત્ર 15 થી 20 જ મિનિટમાં તૈયાર થતા નવા ઢોકળાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.